बना देखो तारो बाप है वो तारो बाप ये तारो बाप वाह जी हैं मुंडारो राजी क्या એટલું તારું કામ પછી મોટબા રમેશે કે પછી એના મોટબા રમેશ નામે કે યાર તું વાહ કર દાદા ને કે એને બી મને ગુરુદાન પછી મોટબા ને કરે સચ્ચો ધામ છે બાબા સાહેબ હેત કરી હિંગલાજ હાલ્યા ભેટ્યા આદ ભવાની ગલે માલા હાથે તુંબડું આયા અંતરો ધારી એટલા સુધી હવે નામું જે કર્યું એ તને દિયા વાહે મેં એ દાદા માટે રાખ્યું મેં કીધું આટલું ભરણ જોડી નામું જે કર્યું કેલું નાખ હે મારો મને નામું જે કર્યું રાખ્યાનું હતું મને શું કહે કે અમારા ગુરુ સાહેબનું મનમાં વિચાર આવ્યો હતો મને જેકો મનમાં વિચાર આવ્યો હતો ના મેં કીધું મને ગુરુ સાહેબનું નામ લઈશ મારા વજનની અંદર ઠીક છે પછી હું દાદાની પ્રેરણાથી મને જે કર્યો હું અહીંયા બેઠો હતો કે ભાઈ ભજનનામાંથી જ્યારે મને સોચ આવી વિચાર આવ્યો મેં કીધું હરેક ભજન સંત જે કર્યા કોઈ બિરબાનંદ કોઈ તુલસીદાસ ઠીક છે કોઈ કબીર સાહેબ સબે જેની જેની શાયરી છે એની અંદર નામ એનું પોતાનું ઠીક છે પછી હવે મને જે કર્યો અમારા ગુરુ સાહેબના નામની જગ્યામાંથી મેં મને શું કેમ કર્યું ગુરુ પ્રતાપે વાહ સહી વાહ મને એવો અહીંયાથી મને એક વિચાર આવ્યો એના પ્રતાપથી મને હું દાદો જે કર્યા મને જે આંધી પ્રેરણા દેતા હતા ને ઠીક છે કે ગુરુ પ્રતાપે માવજી ગાવે મનમાં એમ વિચારી મનમાં કે એ મને વિચાર આવ્યો કે માતા હિંગલાજની મહિમા મોટી છે એની મહેમાનો કોઈ અંત નથી કે માતા હિંગલાજની મહેમા મોટી બોલો જય જયકારી માતાની જય હવે એની અંદર મને જે કર્યો મારા ગુરુ સાહેબની બી મહેમા થઈ ગઈ દાદાની બી મહેમા થઈ ગઈ માતા હિંગલાજની મહેમા થઈ ગઈ માવજી સાહેબ કી રામ કી મને મામજો કે અમે પેલી નારાયણ પર આ ભજન જે કર્યું ને કારણ કે આની અંદર સંતાનની મહિમા છે ને હવે આ દાદાની મને એવડી પોખ છે એવી દાદુ પોખી ગયા છે આ દેખો ને વધતી જાય રીતે ખૂટતી નથી રી કાકા કણે પોતી વળી અમ્મામાં લાગી વળી આમણે લાગી આમ લાગતી જાય રીતે દીવામાંથી દીવો બરે છે ને દીવામાંથી ભયા દેખો હવે એને એવડો પ્રેમ હતો ને મેં ત્રીજે દી ગયો તો દાદા ને બે ભાઈ પહેરી ગયા ત્રીજે દી ગયો હું અકેલો થઈ ગયો હતો ધીરે મેં દાદાનો દર્શન કર્યો સમજ્યા તે વાંએ સુજલો 9 મહિના વાંએ થયો આઈના પાઠમાં ઠીક 9 મહિના હવે એ દાદાની કૃપાનો દીધલ છે દાદા દોમગરનો દીધલ 9 મહિનામાં આઈનો શું કે પાઠ હતો તેની